ગુડ મોર્નિંગ ફ્રેન્ડ. સ્ટાન્ડર્ડ 10 ચેપ્ટર નંબર 12 છે વિદ્યુત. એમાં 10મું ક્વેશ્ચન આપણે આવ્યા હતા. તો એમાં પહેલું છે વિદ્યુત પરિપથની રેખાકૃતિ એટલે શું. બીજું છે બેટરી, વિદ્યુત બલ્બ, એમીટર અને બંધ કળ ધરાવતી નામ નિર્દેશનવાળી પરિપથની રેખાકૃતિ દોરી રૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવો. ક્લિયર. તો એમાં પહેલું છે જે આકૃતિમાં જુદા જુદા વિદ્યુત ઘટકોના સાપેક્ષ સ્થાન અને જોડાણો તેમની વિદ્યુત સંજ્ઞાઓ સાથે દર્શાવવામાં આવે છે તેને વિદ્યુત પરિપથની રેખાકૃતિ કહે છે. બરાબર. એમાં બીજું છે બેટરી, વિદ્યુત બલ્બ, એમીટર અને બંધ કળ ધરાવતી નામ નિર્દેશન વડે વિદ્યુત પરિપથની રેખાકૃતિ. તો આ પ્રમાણે છે. દેખો વિદ્યુત પ્રવાહ I, બરાબર, વિદ્યુત બલ્બ, એના પછી એમીટર છે, એના પછી કળ છે, એના પછી બેટરી અહીંયા શ્રેણીમાં જોડેલા છે. ક્વેશ્ચન નંબર 11 છે વિદ્યુત પરિપથમાં વપરાતી જુદી જુદી વસ્તુઓની સંજ્ઞા દર્શાવો. તો એમાં વિદ્યુત ઘટકો છે, વિદ્યુત કોષ. તો પરિપથની સંજ્ઞા કઈ છે. તો આ ટાઈપની આવે. મોટો છેડો હોય પ્લસ હોય, નાનો છેડો હોય માઇનસ હોય. ક્લિયર. બીજું છે બેટરી અથવા વિદ્યુત કોષોનું સંયોજન. તો સંયોજન એટલે ભેગું કરવું, જોડાણ, એક જોડાણ, સંયોજન, સરવાળો ટૂંકમાં. પ્લગ કળ અથવા સ્વિચ ખુલ્લી તો ઓપન સ્વિચ. આવી રીતે પ્લગ કળ અથવા સ્વિચ બંધ તો આવી રીતે બંધ સ્વિચ. તારનું જોડાણ, જોડાણ કર્યા વગરના તાર. વિદ્યુત બલ્બ, આર અવરોધ ધરાવતો અવરોધ, ચલિત અવરોધ, એમીટર અને વોલ્ટમીટર. ક્લિયર. હવે જોઈએ આપણે ઓમનો નિયમ. મોસ્ટ ટાઈમ્સ ક્વેશ્ચન. ક્વેશ્ચન નંબર 12 ઓમનો નિયમ સમજાવો અથવા તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V અને વિદ્યુત પ્રવાહ I વચ્ચેનો સંબંધ મેળવો. તો પદ્ધતિ 0.5 મીટર લંબાઈનો નિક્રમનો તાર XY 1 A મીટર, 1 વોલ્ટ મીટર અને 1.5 વોલ્ટના 4 વિદ્યુત કોષોને જોડી આકૃતિમાં દર્શાવ્યા મુજબનો પરિપથ તૈયાર કરો. બરાબર. આવી રીતે 4 જે વિદ્યુત કોષો જે જોડેલા છે એવી રીતે પરિપથ તૈયાર કરી દીધો. બરાબર. A, V, X, Y, R, K, કળ પ્લસ માઇનસ આવી રીતે. બરાબર. સૌ પ્રથમ માત્ર એક જ કોષ ઉદ્ગમ તરીકે જોડો. વિદ્યુત પ્રવાહ માટે એ મીટરનું અવલોકન I અને નિક્રમના તાર XY ના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવત માટે વોલ્ટ મીટરનું અવલોકન V કોઠામાં નોંધો. હવે બે કોષોને પરિપથમાં જોડી વિદ્યુત પ્રવાહ માટે એ મીટરનું અને વિદ્યુત સ્થિતિમાનના તફાવત માટે વોલ્ટ મીટરનું અવલોકન પહેલાની જેમ જ નોંધો. 3 વિદ્યુત કોષો અને 4 વિદ્યુત કોષોને વારાફરતી જોડી ઉપર દર્શાવેલ પ્રયોગનું પુનરાવર્તન કરો. V અને I ની પ્રત્યેક જોડ માટે V અને I નો ગુણોત્તર ગણો. બરાબર. આ ટાઈપનો આપણો કોઠો છે. વિદ્યુત કોષોની સંખ્યા, નિક્રમનો તાપ, વોલ્ટ 1.5, 3, 4.5, 6, 1, 2, 3 એવી રીતે. બરાબર. ચાલો અવલોકન શું આવશે. આવી રીતે એનો સુરેખમાં આલેખ મળશે. અવલોકન V વધારતા I રેખીય વધે છે, અર્થાત I ચલે છે V ડિવાઇડેડ બાય I લગભગ ગુણોત્તર સમાન થશે. અને સુરેખા કે ઉગમ બિંદુ માંથી પસાર થાય છે. શું નિર્ણય લીધો. તો વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ તેના બે છેડે વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સમપ્રમાણમાં હોય છે. I ચલે છે V અને આપેલ કિસ્સામાં V ડિવાઇડેડ બાય આ કેવો રહેશે, અચળ રહેશે. 13મું ક્વેશ્ચન છે ઓમનો નિયમ લખો. અવરોધનો SI એકમ વ્યાખ્યાયિત કરવા માટે કઈ રીતે ઉપયોગી છે તે સમજાવો. તો ઓમનો નિયમ આ પ્રમાણે છે. અચળ તાપમાને વાહક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તે વાહક તારના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતના કેવા હોય છે, સમપ્રમાણમાં. વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ I અને તેના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વોલ્ટેજ V હોય. તો ઓમનો નિયમ આ મુજબ છે. I ચલે છે V અચળ તાપમાને. આ સંબંધ નીચે પ્રમાણે પણ લખી શકાય. V ચલે છે I, V ઇઝ ઇક્વલ ટુ અચળાંક ગુણ્યા I. સો V ડિવાઇડેડ બાય I ઇઝ ઇક્વલ ટુ અચળાંક બરાબર R. V ઇઝ ઇક્વલ ટુ IR. સમીકરણ 1માં આપેલ ધાતુના તાર માટે અચળ તાપમાને એક અચળાંક છે અને તેને તારનો અવરોધ કહે છે. અવરોધ એ વાહકનો એવો ગુણધર્મ છે કે તેને કારણે વાહકમાંથી વહેતા વિદ્યુત ભારના વહનનો વિરોધ થાય છે. અવરોધનો SI એકમ ઓમ છે. તેને ગ્રીક અક્ષર ઓમેગા વડે દર્શાવી શકાય. ઓમના નિયમ અનુસાર I ઇઝ ઇક્વલ ટુ V બાય
આઈ. અવરોધના એસઆઈ એકમની વ્યાખ્યા. જો વાહકના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત 1 વોલ્ટ હોય અને તેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ 1 એમ્પિયર હોય તો તે વાહકનો અવરોધ R 1 ઓહ્મ છે તેમ કહેવાય. 1 ohm is equal to 1 volt divided by 1 ampere. So 1 ohm is equal to 1 volt divided by 1 ampere. 14મો પ્રશ્ન છે, વાહકમાં વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય કઈ બે બાબતો પર આધાર રાખે છે? તો હમણાં નિયમ મુજબ આ પ્રમાણે છે. વિદ્યુત પ્રવાહ I is equal to V upon R. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બમણું કરતા વિદ્યુત પ્રવાહ પણ બમણું થાય છે અને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અડધો કરતા વિદ્યુત પ્રવાહ અડધો થાય છે. અવરોધ બમણું કરતા પ્રવાહ અડધો થાય છે અને અવરોધ અડધો કરતા પ્રવાહ બમણું થાય છે. આમ વાહકમાંથી વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય નીચેની બે બાબત ઉપર આધાર રાખે છે: વાહકના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અને વાહકનો અવરોધ. ચલો 15મો પ્રશ્ન છે, ચલ અવરોધ એટલે શું તેનું એક ઉદાહરણ આપો. વાહકના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ બદલ્યા સિવાય તેમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ નિયંત્રિત કરવા માટે વપરાતા વિદ્યુત ઘટકને ચલ અવરોધ કહે છે, રિયોસ્ટેટ. ક્લિયર? 16th ક્વેશ્ચનથી આપણે નેક્સ્ટ પાર્ટની અંદર જોઈશું. ઇફ એની ટાઈપ ઓફ ક્વેરી સો પ્લીઝ કમેન્ટમાં જણાવો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ. પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.